જય માતાજી, કેમ છો બધા? તમારે બધાને ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે સૌરાષ્ટ્રની વાનગી એવી કઢીનું શાક બનાવશું, જેને ઘણા લોકો લાઈવ ગાંઠિયાનું શાક પણ કહેતા હોય છે, જે ચણાના લોટમાંથી બને છે। અને આ શાક બનાવવામાં એકદમ સરળ છે, ફક્ત 10 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે। જ્યારે ઘરમાં કંઈ પણ શાકભાજી અવેલેબલ ન હોય ત્યારનો બેસ્ટ ઓપ્શન છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। શાક બનાવવા માટે પહેલાં આપણે લસણવાળું મરચું કે પછી જેને ખાંડેલો મસાલો પણ કહેવામાં આવે છે તે બનાવી લઈએ। તેના માટે એક ખાયણીમાં 10 થી 12 કળી લસણની નાખશું, 3 ચમચી લાલ મરચું પાવડર નાખશું અને થોડું એવું મીઠું નાખીને દસ્તો લઈને આ રીતે ખાંડશું। તો આ શાકમાં ટમેટું ડુંગળી કંઈ પણ નાખવાનું નથી અને એકદમ સાદી રીતે બનાવવાનું છે। આ મસાલાનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સારો લાગે છે। તો મસાલો સારી રીતે ખંડાઈ ગયો છે। આ રીતે અધકચરું ખાંડીને મસાલો બનાવવાનો છે। હવે શાકમાં જે કળી પાડવાની છે તેનું મિક્સર બનાવી લઈએ। તો તેના માટે એક બાઉલમાં 1 વાટકા જેટલો ચણાનો લોટ નાખશું। હવે અડધી ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને નાખશું। 1 ચમચી ધાણા જીરું પાવડર નાખશું, અડધી ચમચી હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખશું। હવે એકવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। હવે થોડું પાણી નાખીને મિક્સર બનાવી લઈએ। તો પાણી એકસાથે એડ ન કરી દેવું, થોડું કરીને પાણી એડ કરવું, જેથી લોટના ગઠ્ઠા ન બને। તો આ રીતે પાણી એડ કરીને મિક્સર બનાવવું। આપણે આ મિક્સરને વધારે પતલું નથી કરવાનું, એકદમ ઘટ્ટ બનાવવાનું છે। તો આ રીતનું મિક્સર બનાવવાનું છે। હવે એક આ રીતનો સંચો લઈ લેશું। હવે તેમાં અંદરની બાજુથી આ રીતે તેલ લગાવી દેશું। હવે જે નીચેની જાળી છે તેમાં પણ તેલ લગાવી દેશું। હવે ચમચીથી આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું છે તે બધું જ બેટર આ રીતે સંચાની અંદર ભરી દેશું। તો બધું જ મિક્સર સારી રીતે અંદર ભરીને સંચો બંધ કરી દેશું। હવે શાક વઘારવાનું શરૂ કરીએ। તો તેના માટે એક કઢાઈ ગેસ ઉપર રાખી દેશું। હવે કઢાઈમાં 2 પાવરા જેટલું તેલ નાખશું અને તેલને સારી રીતે ગરમ થવા દેશું। તો તેલ એકદમ ગરમ થઈ ગયું છે। હવે વઘારમાં 2 લવિંગ નાખશું, અડધી ચમચી મેથી દાણા અને અડધી ચમચી રાઈ નાખશું। રાઈને સારી રીતે ફૂટવા દેશું। તો રાઈ સારી રીતે ફૂટી ગઈ છે। હવે અડધી ચમચી જીરું નાખશું અને અડધી ચમચી હિંગ નાખશું। હવે આપણે જે મસાલો ખાંડીને બનાવ્યો છે તે વઘારમાં નાખશું અને મસાલો બળે નહીં તે માટે થોડું એવું પાણી નાખશું અને મસાલાને તેલમાં સારી રીતે હલાવીને મિક્સ કરશું। મસાલાને 1 મિનિટ સુધી તેલમાં સાતળશું, જેથી લસણની કચાશ જતી રહે। તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। હવે થોડું એવું પાણી નાખશું, એકવાર સારી રીતે હલાવી લેશું। હવે અડધી ચમચી હળદર નાખશું અને 2 ચમચી ધાણા જીરું પાવડર નાખશું। હવે 10 થી 12 મીઠા લીમડાના પાન નાખશું। મીઠો લીમડો જીરું હિંગ નાખ્યા પછી વઘારમાં જ નાખી દેવો। હું વઘારમાં એડ કરતાં ભૂલી ગઈ હતી, તેથી અત્યારે નાખું છું। હવે બધી જ વસ્તુને સારી રીતે હલાવીને મિક્સ કરી લેશું। તો શાક માટેનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે। હવે શાકમાં રસો કરવા માટે 1 વાટકો પાણી નાખશું અને 2 વાટકા ખાટી છાશ નાખશું। આ શાક છાશમાં જ બને છે અને બને ત્યાં સુધી ખાટી છાશનો જ ઉપયોગ કરવો, પરંતુ જો તમારા ઘરમાં વધારે ખાટું ન ખાતા હોય તો જે રીતનું ખાટું ખાતા હોય તે રીતે છાશ નાખવી। તો શાકનો રસો બની ગયો છે। હવે રસાને ઉકળવા દેશું। તો રસો સારી રીતે ઉકળી ગયો છે। હવે આપણે જે ચણાના લોટના મિક્સરને સંચામાં ભરીને તૈયાર કર્યો છે તે લઈ લઈએ અને આ રીતે સંચો ઊંચો રાખીને ગાંઠિયા પાડશું। આ સમયે ગેસની ફ્લેમ ફૂલ જ રાખવી, જેથી શાક સતત ઉકળતું રહે। આપણે એકસાથે ગાંઠિયા નથી પાડવાના, આ રીતે થોડા સમયે ગાંઠિયા પાડવાના છે, જેથી ગાંઠિયા એકબીજા સાથે ચોટે નહીં અને શાક પણ ઉકળતું રહે। તો ધીમે ધીમે કરીને આ જ રીતે બધા જ મિક્સરમાંથી ગાંઠિયા પાડી દેશું। તો શાકમાં ગાંઠિયા પડાઈ ગયા છે। હવે ચમચાથી સારી રીતે હલાવી લેશું।
તો એકવાર સારી રીતે મિક્સ કરીને કઢાઈનું ઢાંકણ બંધ કરી દેશું અને ગેસની ફ્લેમ ધીમી કરીને 1 મિનિટ સુધી ચડવા દેશું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટમાંથી ગાંઠિયા પાડ્યા હતા તે પણ ચડી ગયા છે અને રસો પણ થોડો એવો ઘાટો થઈ ગયો છે. આ શાકમાં રસાનું પ્રમાણ થોડું એવું વધારે હોય છે તો જ શાક સારું લાગે છે. હવે ઉપરથી ધાણા ભાજી એડ કરી દેશું. તો એકદમ ચટાકેદાર, થોડું ખાટું અને થોડું તીખું એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલા, રોટલી, ભાખરી કોઈ પણ સાથે આ શાક ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તો એકદમ સરળ છે. ઘણીવાર જ્યારે ઘરમાં કંઈ શાકભાજી અવેલેબલ ન હોય ત્યારે આ શાક જરૂરથી બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. મને કમેન્ટ કરી જરૂર જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી અને રેસિપીમાં કંઈ પણ ભૂલ જણાય તે પણ કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસિપી સાથે. આવજો.